हेलो स्टूडेंट, आज आप भणीशू कॉम्प्यूटर विषे। एमा कॉम्प्यूटर में आप जो पहलू चेप्टर है ये मल्टीमीडिया परिचय। शू है मल्टीमीडिया परिचय? आनी अंदर आप जो पहलू चेप्टर है यहाँ मल्टीमीडिया परिचय में आप जुए सौ प्रथम के संचारण एटले शू। बराबर, संचारण मतलब कॉम्युनिकेशन। शू कहवा कॉम्युनिकेशन। तो संचारण शू है? तो संचारण अपना जीवन अभिन्न भाग है। संचारण शू है? अपना जीवन अभिन्न भाग है। संचारण माटे अपने रेडियो, वर्तमान पत्र, टेलिविजन, थिएटर, मूवी, इंटरनेट अने अन्य विविध माध्यमों उपयोग करीए छीए। संचारण मतलब कॉम्युनिकेशन, मतलब कोईपण वस्तुनु कॉम्युनिकेशन। આપણે ટીવી જોતા હોય, મૂવી જોતા હોય, ઇન્ટરનેટ ઉપર આપણે કોઈ સર્ચ કરતા હોઈએ, તો એક પ્રકારનું એક શું કહી શકીએ આપણે? સંચારણ કહી શકીએ, કોમ્યુનિકેશન। બરાબર, આપણે બે રીતના થાય સંચારણ જે આ છે એ બે રીતના થાય। એક તો આપણે છીએ અને સામે કઈ વસ્તુ છે, બે વચ્ચે કોઈ પણ વસ્તુ આપણે ઇન્ટરેક્ટ કરીએ છીએ ત્યારે શું થાય? સંચારણ કહી શકો, મતલબ કોમ્યુનિકેશન। સામે કોઈ પણ વસ્તુ પછી, ઓકે, સામે રેડિયો પણ હોય જેમાં આપણે કંઈક ન્યૂઝ સોંગ સાંભળીએ છીએ, એ વસ્તુ વર્તમાન પત્ર છે, ટેલિવિઝન છે, થિયેટરમાં થિયેટર છે, મૂવી ફિલ્મો છે, ઇન્ટરનેટ છે, આ બધી વસ્તુ શું છે? સંચારણ છે, જેમાંથી આપણે એની સાથે કોમ્યુનિકેશન કરી શકીએ છીએ। આ તમામ માધ્યમોનો આપણને જ્ઞાન પ્રાપ્તિ કે શિક્ષણ મેળવવામાં મદદરૂપ બને છે। તો આ જેટલા પણ માધ્યમો છે, રેડિયો છે, વર્તમાન પત્ર છે, ટેલિવિઝન છે, થિયેટર છે, આ બધોય શેના માટે યુઝ થાય છે? તો કે જ્ઞાન પ્રાપ્તિ કે શિક્ષણ મેળવવામાં મદદરૂપ બને છે। બરાબર છે, આમાં જે ટોપિકની વાત કરી આની અંદર, તો આમાં એટલું જ છે તમારે કે સૌ પ્રથમ કે સંચરણ કોને કહેવાય? એક અભિન્ન ભાગ છે। સંચરણમાં આપણે રેડિયો, વર્તમાન પત્ર, ટેલિવિઝન એ બધી માધ્યમનો ઉપયોગ કરીએ છીએ। આ તમામ માધ્યમો આપણને જ્ઞાન પ્રાપ્તિ કે શિક્ષણ મેળવવામાં મદદરૂપ બને છે। કોમ્પ્યુટરની અંદર વાત કરીએ તો આપણે થિયરીની થિયરી લખવાની નહીં આવે, ઓનલી એમસીક્યુ આવશે। એટલે હું જેટલું તમને ટીક માર્ક આમાં હશે, બરાબર છે, એમાંથી મોસ્ટ પ્રોબેબલી બધાય તમારા એમસીક્યુ આવશે। તો આની અંદર ફર્સ્ટ પેરેગ્રાફની અંદર એટલું જ કરવાનું છે, બાકી બધું તો જે કોમ્યુનિકેશન સંચારણ વિશે ડીપમાં આપેલું છે એની કોઈ જરૂર છે નહીં એના માટે। હવે આગળ વાત કરીએ, સંચારણ ફિનિશ થયું એની પછી વાત કરીએ મેઇન જે આપણે ટોપિક, જે આપણે મલ્ટીમીડિયા જે ભણવાનો છે, કે સંચારણ જે છે, સંચારણ તો ચલો આપણે કરીએ છીએ, સંચારણમાં અસરકારક જે માધ્યમો છે બધા, રેડિયો, વર્તમાન પત્ર, ટેલિવિઝન, એ બધું આની અંદર આપણે ભણવાનું છે મલ્ટીમીડિયાની અંદર। તો મલ્ટીમીડિયાની વાત કરીએ તો મલ્ટીમીડિયા શબ્દ, બરાબર છે, મલ્ટીમીડિયા શબ્દ બે શબ્દો મળીને બન્યો છે, એક તો છે મલ્ટીપલ, ઓકે, અને બીજો છે મીડિયા, કે બે શબ્દો ભેગા મળીને મલ્ટીમીડિયા બને છે, ઓકે, મલ્ટીપલ એન્ડ મલ્ટી, મીડિયા મતલબ માધ્યમ અને મલ્ટીપલ એટલે એક કરતા વધારે। સંચારણ માટે એકથી વધુ માધ્યમોનો ઉપયોગ એટલે મલ્ટીમીડિયા। શું છે? સંચારણ માટે એકથી વધુ માધ્યમોનો ઉપયોગ એટલે મલ્ટીમીડિયા, એટલે કે જે આપણે જે સંચારણ ભણ્યા, આપણે આગળ સંચારણ મેં તમને બતાવ્યું, તો સંચારણમાં શું હતું આપણું? એની અંદર આપણે જોયું હતું કે સંચારણની અંદર વાત કરીએ તો આપણે આ વસ્તુ જોઈ હતી કે રેડિયો, વર્તમાન પત્ર, ટેલિવિઝન આપણે એક પ્રકારનું માધ્યમ છે સંચારણનું, પણ એ સંચારણની અંદર વાત કરીએ તો એમાં મલ્ટીમીડિયાનો મોટો ફાળો છે, કારણ કે વિધાઉટ મલ્ટીમીડિયા સંચારણ થઈ શકે પણ એટલું અસરકારક, જેટલું આપણે ઇન્ટરેક્ટિવ દેખાવ કરવો હોય એટલો થતો નથી, એટલા માટે, ઓકે। તો બે માધ્યમોનો બનેલો છે અને બીજું એક આ વસ્તુ જોઈ લેવાની, સંચારણ વિશે એકથી વધુ માધ્યમોનો ઉપયોગ એટલે મલ્ટીમીડિયા। બીજા શબ્દોમાં જોઈએ તો મલ્ટીમીડિયા એટલે ટેક્સ્ટ, એટલે જેને કહેવાય લખાણ, ચિત્રો એટલે કે ગ્રાફિક્સ, વિડીયો, એનિમેશન જેવા વિવિધ માધ્યમોનું એકત્રીકરણ। મલ્ટીમીડિયા એટલે લખાણ, ચિત્રો, વિડીયો અને એનિમેશન જેવા વિવિધ માધ્યમોનું એકત્રીકરણ તમે કહી શકો। તો આ માધ્યમોનો ઉપયોગ કરીને શું થાય? આ જેટલા પણ માધ્યમો છે, લખાણ, ટેક્સ્ટ, જે ટેક્સ્ટ છે, ચિત્રો છે, વિડીયો, એનિમેશન, ઓકે, સાઉન્ડ પણ આવે છે આની અંદર, ઓકે, તો આ બધાને તમે એકત્રિત કરવાથી શું થાય છે? એકત્રિત કરવાથી ઉપયોગ કરતા
ઉપયોગ કરતા, એટલે આપણે સમક્ષ રજૂ કરવામાં આવનાર સંચારને વધુ સુગ્રથિત અને સમજણપૂર્વકનું બનાવી શકાય છે. મતલબ જો આપણે મલ્ટીમીડિયાનો માધ્યમોનો ઉપયોગ કર્યા બધા, લખાણ, ચિત્રો, વિડીયો, માની લે કે હું તમને કોઈ મૂવી બતાવું છું તો મૂવીમાં હું તમને બોલીને સમજાવું છું અને કોઈ એનિમેશન કરીને સમજાવું છું તો ઈઝી શેમાં પડે તમને એનિમેશન, કે જેથી ચિત્ર બતાવું તમને તો તમને કોઈ પણ વસ્તુને સમજવી કે બને ઈઝી બને છે. એટલે એટલા માટે કહે છે કે આ બધાને જો ભેગા કરીને ઉપયોગ કરતા કોઈનો ઉપયોગ કરે છે આ બધાનો, તો એને શું કરી શકાય છે, સુગ્રતિ એટલે સ્ટ્રક્ચર વાઇઝ ગોઠવી પણ શકાય છે અને ઇઝી સમજી શકાય છે, જેને કહે છે અન્ડરસ્ટેન્ડેબલ. ઓકે, હવે આગળ વાત કરીએ કે મલ્ટીમીડિયાના જુદા જુદા ઘટકો શું થાય છે. મલ્ટીમીડિયાના જુદા જુદા ઘટકો, મલ્ટીમીડિયામાં કેટલા કેટલા ઘટકો આવે એ આપણે આગળ જોઈએ. તો મલ્ટીમીડિયાની વાત કરીએ તો એક છે ટેક્સ્ટ, આ બધા વિષયો ભણવાનું છે આપણે. ટેક્સ્ટ, ઓડિયો, ગ્રાફિક્સ, એનિમેશન્સ એન્ડ વિડીયો. ઓકે, આ બધાનું કોમ્બિનેશન કરો એટલે તમારું શું બને છે, મલ્ટીમીડિયા બને છે. ઓકે, તો ટેક્સ્ટ, ઓડિયો, ગ્રાફિક્સ, એનિમેશન એન્ડ વિડીયો. ઓકે, એક્ઝામમાં એમસીક્યુમાં પૂછી લે ભાઈ તમારે, કે તમને કોઈ એમસીક્યુમાં આપી લો ભાઈ મલ્ટીમીડિયાના ઘટકોમાં કયા કયા છે, મતલબ મલ્ટીમીડિયાના ઘટકો આ ચાર વિકલ્પમાંથી કયો છે, એમાં તમને આપેલા હોય બરાબર છે, કોઈ પણ એક સાચું હોય તેમાં તમારે ટીક કરવાનું રહેશે. ઓકે, એટલે જેટલું પણ અહીંયા હું ચલાવું ટીક માર્ક જેટલું થયું છે એટલું તમારે ખાસ વાંચવું પડશે, રીડ કરવું પડશે, કે એમાંથી એમસીક્યુઝ આવશે. એના માટે આ એના ઘટકો યાદ રાખવાના છે, એટલા 1, 2, 3, 4 અને 5. હવે આ એની એક બતાવ્યું છે કે મલ્ટીમીડિયાથી શું ઇફેક્ટ થાય છે. કોઈ પણ આપણે વેબસાઇટ બનાવીએ છીએ કે વેબસાઇટની અંદર આપણે કોઈ વસ્તુ જોતા હોઈએ છીએ તો મલ્ટીમીડિયાનો ક્યાં ક્યાં વધારે ઉપયોગ થતો હોય છે જોઈએ. અહીંયા એક વેબસાઇટ આપી છે ગુજરાત ટુરિઝમની, આપણી જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ ગુજરાત ટુરિઝમની, એમાં જોવા જઈએ તો આને તમે એનું લખીને પણ સમજાવી શકો છો. આવું એનિમેશન તમે, મતલબ અહીંયા તમે આવું બોક્સિસ કરી અને અલગ કલર આપ્યો છે, શેડિંગ આપ્યું છે, અને એમાં તમે અલગ ફોન્ટથી લખેલું છે, ટેક્સ્ટથી લખેલું છે, તો આ ઇટ્રેક્ટિવ ઓબ્જેક્ટ કહેવાય, મતલબ તમને કોઈક અલગ દેખાવ આપે છે. સિમ્પલ રીતના પણ લખી શકો છો એવું નથી, પણ વધારે તમારે જે સુગ્રથિત કરવું હોય, એનિમેશન આપવું હોય, ઓકે, સાઉન્ડ આપો છો કોઈ વસ્તુમાં, તો પણ. બીજું છે અહીંયા તમારો લોગો છે, આપણે ગુજરાત ટુરિઝમનો જે આપણો લોગો આવે છે લીગલ, ગુજરાત ટુરિઝમનો લોગો પણ આપેલો છે. અહીંયા એનિમેશન આપેલો છે, એટલે કેવું થશે એનિમેશનમાં કે ઇમેજ તમારી અહીંયાથી સ્ક્રોલ થતી રહેશે ઓટોમેટિકલી. તમે અમુક વેબસાઇટ જોતા હોવ છો તો એનિમેશન શું થતી હોય, અહીંયાથી સ્ક્રોલ થતી હોય, બીજી નવી નવી તમારી સ્ક્રોલ થતી હોય છે. ઓકે, અહીંયા ટેક્સ્ટ તમારું આપેલો છે. તો આ રીતના તમે મલ્ટીમીડિયાના ઘટકો તમે આમાં ઉમેરી શકો છો. અને આપણે શું કરી શકીએ છીએ, કોઈ પણ વસ્તુને ઇઝીલી, મતલબ કે અન્ડરસ્ટેન્ડેબલ, સમજણપૂર્વક બનાવી શકીએ છીએ અને એક સુગ્રતિ એટલે સ્ટ્રક્ચર પ્રમાણે પણ ગોઠવી શકીએ છીએ અને આપણે સમજવું પણ કેવું બને છે, ઇઝી બને છે એટલા માટે. ઓકે, તો એમાં આપણે જોયું હતું મલ્ટીમીડિયાના ઘટકો, કે એમાં જોયું, એમાં આપણે હવે કયા કયા ભણવાના છે, લખાણ, ધ્વનિ જેને કે સાઉન્ડ, ચિત્રો, વિડીયો એન્ડ એનિમેશન. ઓકે, એટલી વસ્તુ આપણે જોવાની છે. ઓકે, મલ્ટીમીડિયાને લખાણ, ધ્વનિ, ચિત્રો, વિડીયો અને એનિમેશન. ઓકે, લખાણની વાત કરીએ આપણે. ઓકે, તો લખાણ વિશે થોડું ભણી, લખાણમાં જેટલી પણ અંડરલાઈન કરું એટલી પણ ખાસ રીડ કરવાની. ઓકે, તો લખાણ, કોઈ પણ વસ્તુ આપણે જ્યારે કોઈ વસ્તુ રિપ્રેઝન્ટ કરવી હોય આપણે, તો પહેલાં તો શું, એ લખાણ જોઈએ, લખાણ એટલે ટેક્સ્ટ. ઓકે, પીસીમાં આપણે કોઈ પણ ટાઈપિંગ કરતા હોઈએ તો શું લખાય છે, ટેક્સ્ટ લખાય છે. તમારે શું લખાય છે, ટેક્સ્ટ. તો કોઈ પણ વિષયની રજૂઆત માટે તેમાં લખાણ ઉમેરવાની ક્રિયા એ મલ્ટીમીડિયાનું પાયારૂપ પગલું છે. લખાણ ઉમેરવાની ક્રિયા એ મલ્ટીમીડિયાનું એક પાયારૂપ પગલું છે. મતલબ તમે કોઈ પણ વસ્તુ તમે મલ્ટીમીડિયામાં કામ કરો છો, તમે, હું તમને કોઈ સ્લાઇડ બનાવીને આપું છું પીપીટીમાં, પણ એમાં લખાણ તો હોય જ ને, હું સમજાવું છું પીપીટીમાં તમને, તો તમારે લખવું તો પડે જ. ઓકે, તેના માટે એટલે મલ્ટીમીડિયામાં મેઇન તમારું એક તો લખાણ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. ઉપયોગકર્તાને એટલે મતલબ આપણે, ઉપયોગકર્તા એટલે આપણે, તો ઉપયોગકર્તાને માહિતી પૂરી પાડવા માટે લખાણનો ઉપયોગ કરવામાં આવે છે. મતલબ આપણે કોઈ વસ્તુ લખવી હોય તો આપણે શું છે, આ બધી વસ્તુ મલ્ટીમીડિયા આપણે પ્રોવાઈડ કરે છે લખાણ. મલ્ટીમીડિયા રજૂઆતમાં લખાણ અને શબ્દોનો યોગ્ય ઉપયોગ કરતા સુધી યોજનાઓ અને સંદેશો પહોંચાડવા માટે ઘણો મદદરૂપ બને છે. મતલબ એવું કહે છે કે કોઈ વસ્તુ આપણે કોઈ યોજના આપવી છે, કોઈ લખીને કોઈ સંદેશો મોકલવો છે, તો પણ શું કરી શકો છો, મોકલી શકો
બાય ટેક્સ્ટ. ઓકે, જેમ કે આપણે કોઈ ટેક્સ્ટ મેસેજ કરીએ છીએ, વન ટાઈપ ઓફ. તો એક ટેક્સ્ટ તમે કોઈ વસ્તુને એનો ઉપયોગ કરી સામેવાળાને તમે કઈ વસ્તુ કોમ્યુનિકેશન મતલબ સંચારણ કરી શકો, તો એક ટેક્સ્ટ દ્વારા પણ સંચારણ કરી શકો. હવે શબ્દ હોય, લીટી પણ હોય, કાં તો ફકરા પણ હોય છે. આપણે તો લખીએ છીએ તો એક શબ્દ પણ સિંગલ વર્ડ્સ હોય, કાં તો એક લાઈન હોય, કાં તો એક પેરેગ્રાફ હોય. ઓકે, એ પણ લખાણ સ્વરૂપે હોઈ શકે. હવે મલ્ટીમીડિયામાં લખાણ કરવું હોય, મારે કંઈક લખવું હોય તો મારી પાસે ટેક્સ્ટ એડિટર હોવું જરૂરી છે. શું હોવું જરૂરી છે? ટેક્સ્ટ એડિટર. ટેક્સ્ટ એડિટર મતલબ તમે એમાં કંઈક લખી શકો, તો ટેક્સ્ટ એડિટરનો ઉપયોગ કરી શકાય છે લખવા માટે. એના માટે ઘણા બધા એવા સોફ્ટવેર પણ છે, ગ્રાફિક સોફ્ટવેર, કે જેનાથી તમે અલગ અલગ અક્ષરો તમે પ્રિન્ટ કરી શકો છો, લખી શકો છો. એ અલગ અલગ તમારે પેટર્ન પ્રમાણે તમારા કોઈ વર્ડ્સને પ્રિન્ટ કરાવવા છે, ટેક્સ્ટને પ્રિન્ટ કરાવવું છે, તો એના માટે ગ્રાફિક સોફ્ટવેર પણ આવતા હોય છે એ રીતના. પછી બીજી વાત કરીએ તો જો મલ્ટીમીડિયામાં જો સોફ્ટવેરનો આપણે ઉપયોગ કરીએ તો અલગ અલગ પ્રકારના એનો કદ, રંગ, એની શૈલી એટલે સ્ટાઇલ તમે બદલી શકો છો, સાઇઝ બદલી શકો છો, કલર બદલી શકો છો, એનો ટાઈપ બદલી શકો છો. તો આ બધી વસ્તુ અલગ અલગ તમે સોફ્ટવેરનો ઉપયોગ કરી અને બદલી શકો છો. અહીંયા તમને આપેલું છે ગુજરાત, ગુજરાત ને ગુજરાત, ત્રણેયમાં તમે જોશો, ત્રણેયની વાત કરીએ આપણે તો ત્રણેયમાં કેવું છે કે અલગ અલગ રીતના ફોન્ટ તમને આપેલા છે. આમાં થોડાક વધારે ઘાટા છે, આછા છે, એનાથી આછા છે, સાઇઝ પણ નાની મોટી છે. ઓકે, અને ફોન્ટનો ટાઈપ પણ અલગ છે, આ થોડુંક અલગ રીતના પેટર્નમાં લખેલું છે, આ પણ અલગ રીતના પેટર્નમાં લખેલું છે. આ બધી અલગ અલગ રીતના પેટર્ન વાઇઝ તમને અલગ અલગ રીતના તમારા ટેક્સ્ટ લખેલા છે. ઓકે, હવે વાત કરીએ આગળ આકૃતિમાં દર્શાવેલા નમૂના દેખાવા સમાન નથી તેની નોંધ કરો. આપણે જોઈએ કે બધા સરખા છે નહીં, એટલે એને પ્રમાણે જોવા જોઈએ તો એને ટાઈપ ફેસ જેને કહેવાય, ટાઈપ ફેસ, એના ફોન્ટ અને કદ આપવામાં આવે છે. ફોન્ટ અલગ, એના ટાઈપનો ફેસ કયો છે અને એના સાઇઝ, બધું અલગ અલગ વસ્તુ અહીં આપવામાં આવી છે. હવે એની આ એક ડિફાઇન યાદ રાખજો, વ્યાખ્યા છે, એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોનો સમૂહ ટાઈપ ફેસ તરીકે ઓળખાય છે. એક સમાન દેખાવ ધરાવતા અક્ષરોનો સમૂહ, એટલે કે આ એક સરખા અક્ષરો આવી ગયા તમારા, તો આને સમૂહને શું કહેવામાં આવે છે, આખું સમૂહને ટાઈપ ફેસ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે અહીંયા આપેલા છે, તમે જ્યારે કોઈ એડિટરનો ઉપયોગ કરતા હોય, ટેક્સ્ટ એડિટરનો, જેમ કે વર્ડનો યુઝ કરતા હોય, તો એમાં તમે ઉપરથી સ્ક્રોલ કરી અને શું કરી શકો છો, એના ટાઈપ ફેસ સિલેક્ટ કરી શકો છો. એમાં ટાઈમ્સ આવે, એરિયલ આવે, કુરિયર આવે, એન્ડ અન્ય ટાઈપ ફેસ ફોન્ટ નામે ઓળખાતી જુદી જુદી શૈલીઓ અને કદ ધરાવે છે. આ બધા શું થાય, અલગ અલગ શૈલીઓ એટલે સ્ટાઇલ, શૈલીઓ મતલબ સ્ટાઇલ, કદ એટલે કે અમુકનું કદ મોટું હોય, અમુકનું કદ નાનું હોય, તે પ્રમાણે શું કરતા હોય છે, જેને ફોન્ટ કહી શકો, શું કહી શકો છો, એક ટાઈપના ફોન્ટ પણ કહી શકાય. એટલે ટાઈપ ફેસ એટલે કે ફોન્ટના નામે ઓળખાતી જુદી જુદી શૈલીઓ અને કદ ધરાવે છે. શૈલી જોવા જઈએ એટલે સ્ટાઇલ, તો સ્ટાઇલ કેટલી હોય, ત્રાસા અક્ષરો હોય જેને કહેવાય છે ઇટાલિક કહી શકો છો, ઘાટા અક્ષરો જેને બોલ્ડ કહી શકાય છે, અને અંડરલાઈન જેને કહેવાય છે લખાણ નીચે લીટી કરવી હોય તો એના માટે અંડરલાઈન વગેરેનો સમાવેશ થાય છે આની અંદર. ઓકે, એટલે એ વસ્તુને ખાસ ધ્યાન રાખવાનું કે શૈલી સ્ટાઇલ તમને એમસીક્યુમાં પણ આવી જાય, શૈલીમાં કયા કયા અક્ષરો નો સમાવેશ થાય છે. ઓકે, તમને એમ આપેલું ત્રાસા, ખાટા અને નીચે લીટી ધરાવતા, અને ચોથા મેં કીધું આપેલા તમામ, તો તમે આપેલા તમામ લખી શકો છો. કદ એટલે, કદ કોને કહેવાય, તો કદ એટલે અક્ષરના ઉપરના ભાગથી નીચેના ભાગ જેટલું અંતર, ઉપરનો ભાગ અને નીચેના ભાગનું અંતર, જેને શું કહી શકાય છે, તમે કદ કહી શકો છો. તેને પોઈન્ટ એકમ દ્વારા રજૂ કરવામાં આવે છે. કોના દ્વારા? પોઈન્ટ એકમ. એકમ તમારો પોઈન્ટ હોવો જોઈએ. રજૂ કરવામાં આવે આપણે જે સાઇઝ સિલેક્ટ કરતા હોય અક્ષરો, એને શું કહેવાય છે, પોઈન્ટ કહેવામાં આવે છે. જેમ કે 12 પોઈન્ટ 20 પોઈન્ટ અક્ષરો તમે સાઇઝ વધારો છો એ પ્રમાણે, મતલબ 12 પોઈન્ટ 20 પોઈન્ટ 30 પોઈન્ટ 40 પોઈન્ટ એમાં અક્ષરની સાઇઝ તમારી વધતી જશે. ઉદાહરણ તરીકે તમને આપ્યું, આ રીતના આપેલું છે, ટાઈમ્સ ન્યુ રોમન 14 પોઈન્ટ. મતલબ ટાઈમ્સ ન્યુ રોમન શું છે, તો ટાઈમ્સ ન્યુ રોમન એક શૈલી છે, એક સ્ટાઇલ છે. ઓકે, અને 14 પોઈન્ટ મતલબ એ એનું કદ છે, એ તમે કહી શકો છો આની અંદર. આ વસ્તુનો આ પેરેગ્રાફ પણ ઇમ્પોર્ટન્ટ છે, આપણે ખાસ ધ્યાન રાખવાનું, આમાંથી એમસીક્યુ ખાસ આવી શકે છે. ઓકે, હવે આગળ જઈએ.
અક્ષરોની વાત કરીએ આપણે તો ટાઈપફેસને બે વર્ગમાં વહેંચી શકાય છે. આપણે જોયું આગળ ટાઈપફેસ, તો ટાઈપફેસને બે વર્ગમાં વહેંચી શકાય છે, એક સેરિફ અને એક સેકન્ડ છે સાન્સ સેક. બે અલગ અલગ ટાઈપના ટાઈપફેસ છે. સેરિફ પ્રકારના ફોન્ટમાં અક્ષરના છેડા પર થોડું સુશોભન કરવામાં આવે છે, એટલે કે અક્ષરનો છેડો હોય, આપણે કરતા આપણે અમુક છેડો લાંબો કરીએ છીએ, અમુકનો છેડો ટૂંકો કરીએ છીએ, કાં તો આમ રાઉન્ડ મારીએ. સપોઝ કે આ રીતના હું લખું છું ર, તો હું આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરું છું ર ને, તો પાછળ છેડે તમે શું કરી શકો છો, સુશોભન કરી શકો છો. ઓકે, એ લખું છું તો આમ કરીને એમ એ એ આ રીતના કરું છું, તો આ રીતના એક સુશોભન તમે કરી શકો છો. તો એમાં એના ઉદાહરણ કયા કયા છે સેરિફ ફોન્ટ, સેરિફ ની અંદર ટાઈપફેસ માં ટાઈમ્સ, સેન્ચુરી, બુકમેન, આ એના ઉદાહરણ છે. બરાબર છે, સેરિફ ના. લીટીમાં આવેલ લખાણને વધુ સરળતાપૂર્વક વાંચી શકાતા હોવાને કારણે સેરિફ ફોન્ટનો ઉપયોગ છાપેલા પાના માટે વધુ કરવામાં આવે છે. એટલે એનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે, કોઈ વસ્તુ પ્રિન્ટ કર્યું હોય તો એમાં સેરિફ ફોન્ટનો યુઝ કરવામાં આવે છે, જેથી તમે ઇઝીલી કંઈક વાંચી શકો. સામાન્ય રીતે મોટા પ્રમાણમાં લખાણનું વાંચન કરવાનું હોય ત્યારે ઉપયોગ કરવામાં આવે છે, મતલબ જ્યારે વાંચન કરવું હોય ત્યારે સેરિફ ફોન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. બીજી વાત કરીએ તો સેરિફની વાત થઈ, પણ સેરિફ શબ્દ આવ્યો ક્યાંથી, તે લખ્યું છે સાન્સ સેરિફ. ઓકે, ફ્રેન્ચ ભાષામાં સાન્સ નો અર્થ થાય છે વગર. શું થાય છે, વગર. સાન્સ મતલબ વગર. ઓકે, તો મતલબ સેરિફમાં શું હતું, સુશોભન. સેરિફ એટલે શું હતું, સુશોભન વાળા ફોન્ટ, અને સાન્સ સેરિફ એટલે સુશોભન વગરના ફોન્ટ. એને શું કહેવામાં આવે છે, તમારે સાન્સ સેરિફ કહી શકો છો, એટલે સુશોભન વગરના ફોન્ટ તમે કહી શકો છો. એમાં એક્ઝામ્પલ છે એરિયલ, વેડાના, હેલ્વેટિકા, આ બધા શું છે, સાન્સ સેરિફ પ્રકારના ફોન્ટના ઉદાહરણ. આનો મેન ઉપયોગ ક્યાં થાય છે સાન્સ સેરિફનો, કોઈ તમે લખાણ કરતા એનું મથાળું આપવું છે, શીર્ષક આપવું છે, ત્યાં એનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ કોમ્પ્યુટરના સ્ક્રીન પર ઓછા રેઝોલ્યુશનને કારણે સેરિફ ફોન્ટને વાંચવા સાન્સ સેરિફ કરતા મુશ્કેલ હોય છે. કોમ્પ્યુટરની વાત કરીએ, પરંતુ કોમ્પ્યુટરના સ્ક્રીન પર ઓછા રેઝોલ્યુશનને કારણે, કોમ્પ્યુટરનું સ્ક્રીન જો રેઝોલ્યુશન ઓછું હોય તો સેરિફ ફોન્ટને વાંચવા બહુ મુશ્કેલ પડે છે સાન્સ સેરિફ કરતા. ઓકે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા પેલા સેરિફ ફોન્ટ છે અને સાન્સ સેરિફ ફોન્ટ છે. પેલા સેરિફમાં કેવું છે, થોડુંક તમને બતા પણ આછા બતાવે, એટલે કોઈ પીસીમાં વાંચવા હોય તો તમારે થોડુંક ડિફિકલ્ટી પડે. સુશોભન કરેલું છે, જો અહીંયા જોયા લખ્યું છે, ટીમાં અહીંયા નીચે અંડરલાઈન કરી છે, એમાં અંડરલાઈન કરી છે, ઓકે, એક્સમાં અંડરલાઈન કરી છે, તેના માટે. સેન્સ સેરિફમાં નોર્મલ જે આપણા ફોન્ટ આવે છે એ જ, એમાં કોઈ સુશોભન હોતું નથી. ઓકે, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. એટલે આ બે એના એક્ઝામ્પલ આપેલા. આની કોઈ અત્યારે કોઈ જરૂર છે નહીં આ બધા વસ્તુની. ઓકે, આ ઓપન ઓફિસ. હવે એવું છે કે વાત કરીએ આપણે તો બરાબર છે, આ તમારું આગળનું જે આ છે તમારું એક સોફ્ટવેર છે, બરાબર છે. આ આપણે અત્યારે આની અંદર કશું કરવાનું નથી, મતલબ કે આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે નહીં, બરાબર છે. હવે એના માટે તમારે એટલે સુધી જ આપણે જે ફોન્ટનું છે, લખાણ જે તમારા ટેક્સ્ટ છે, એ આપણે એટલું જ કરવાનું છે. ઓકે, આટલા લેક્ચરમાં આટલું રાખીએ, એટલું તમે એકવાર રીડ કરી લેજો અને સમજી લેજો, બરાબર છે. આમાંથી જ એમસીક્યુ તમારા આવશે એના માટે. ઓકે, થેન્ક યુ વેરી મચ.